तारकं गुरु हरिं यज्ञं तथा योगिनं प्रित्येवं प्रमुखं जगद्गुरुवरं श्रीजीस्वरूपं मुदा सहजानंद स्वामी महाराज निजे, अक्षर पुरुषोत्तम महाराज निजे, भगत जी महाराज निजे, शास्त्र जी महाराज निजे, योगी जी महाराज निजे, प्रमुख स्वामी महाराज स्वामी ना हरे वचना व्रत सारंगपुर प्रकरण नो चौथो आत्मानात्मना विवेक नो स्वामी ना हरे संवत 1877 ना श्रावणवादी अष्टमी ने दिवस श्रीजी महाराज गांव श्री सारंगपुर मध्य जीवा खाचना दरबार मा ओरडानी ओसरिये ढोलिया ऊपर उत्तरादे मुखारविंदे विराजमानता અને મસ્તકે શ્વેત પાક બાંધી હતી અને શ્વેત પછેડી ઓઢી હતી અને શ્વેત ખેસ પહેર્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જે હે મહારાજ, આત્માનાત્માની ચોખ્ખી જે વ્યક્તિ તે કેમ સમજવી? જે સમજવે કરીને આત્મા અનાત્મા એક સમજાય જ નહીં. પ્રકાશ સ્વામી પ્રશ્ન કરે છે કે આત્મા અનાત્માની એક વખત જો આપણે વ્યક્તિ સમજાઈ ગઈ હોય ચોખ્ખી, તો પછી આપણને એ રીતે સુખ શાંતિ પણ આપે આત્મા ને અનાત્મા. આત્મા શું, અનાત્મા શું, કે આત્મા એટલે આપણે આત્મા જેને કહીએ છીએ એ આત્મા છે, જીવાત્મા છે અને બ્રહ્મરૂપ થાય ને ભગવાનના પગ ધારે છે. અનાત્મા એટલે આપણો દેહ, એ અનાત્મા છે. અનાત્મા એટલે દેહ ને આત્મા છે, એ આત્મા આપણે જેને અંદરથી નીકળી જાય છે તત્વ. ત્યારે એ આત્મા ને અનાત્માની વ્યક્તિ જો બરાબર સમજાઈ હોય તો ફરી એક થાય જ નહીં કે ચાલો ફરી એક થઈ ગયું, જેમ બધું એક વસ્તુ સમજાય છે તો ફરી એક થતું નથી. એમ સ્વામી કહે છે, આમ આત્મા ને અનાત્માની પણ વ્યક્તિ બરાબર વ્યક્તિ સમજાઈ જાય એ જુદું જ છે, એ ભેગું છે જ નહીં, તો પછી હું ક્યાંથી મનાય, મારું ક્યાંથી મનાય? એ વસ્તુ જુદી છે, એ સમજ્યા નથી એટલે આપણને હું થઈ જાય છે ને મારું થઈ જાય છે. આપણે આત્મા છીએ, અક્ષર છે, બ્રહ્મ છે, આપણે તો એ છીએ. આપણું ખરું સ્વરૂપ જો આપણે સમજવાનું એ છે કે આપણે આત્મા છે, અક્ષર છે, બ્રહ્મ છે, ભગવાનના ભક્ત છે, દાસ છે, સેવક છે, આ બધી વસ્તુઓ આપણા જીવમાં દ્રઢ થઈ નથી એટલે હું થઈ જાય છે, મારું થઈ જાય છે, અને એને માટે આ હરખ શોખ દુઃખ બધું થઈ જાય છે, મમત્વ થઈ જાય છે, અહમ થઈ જાય છે, આ બધું એમાં થઈ જાય છે. એટલે સ્વામી કે વ્યક્તિ બરાબર આપણે સમજ્યા નથી, વાત કરવામાં સમજ્યા, પણ જ્યારે આપણા ઉપર કંઈ આવી પડે એટલે તરત થઈ જાય કે હું, તું મને કોણ કહેનાર, તું શું સમજે, તારા મનમાં તને શું ખબર છે, એટલે એવું આપણાની અંદર ભાવ આવી જાય. એટલે સ્વામી કહે છે કે વ્યક્તિ આપણે બરાબર સમજી અને ચોખ્ખી સમજાય પછી એક થાય જ, ગમે એટલું થઈ જાય, માન અપમાન સુખ દુઃખ આપણને આ જગતના ગમે એટલા વિક્ષેપો આવે તોય આપણને અખંડ એનો આનંદ રહ્યા કરે, અખંડ એનું સુખ રહ્યા કરે, પણ દેહભાવની અંદર આવીને બીજું કોઈ એના મનમાં ભાવ બીજો ઉત્પન્ન ન થાય એ આ ચોખ્ખી વ્યક્તિ આપણે સમજ્યા હોય તો. એટલે સ્વામી કહે છે એ પ્રમાણે આત્મા ને અનાત્મા એ બે વસ્તુ જુદી છે. આપણે દેહને મૂકીને આત્મા ચાલ્યો જાય છે, આપણે જોઈએ છીએ દેહને મૂકીને આત્મા નીકળી જાય છે, એ બધા આપણે જાણીએ છીએ કે આમાંથી કંઈક ચાલ્યું હતું. જેને સત્સંગ છે ને બધા તો જાણે, પણ ના જાણે એને ખબર છે કે આમાંથી કંઈક વસ્તુ નીકળી ગઈ, આમાં કંઈક વસ્તુ હતી તે હાલતા હતા ચાલતા હતા પણ કંઈક નીકળી ગઈ, પછી એને સ્મશાનમાં લઈ જાય છે. તો બધા જાણીએ છીએ, નથી સમજતા કે આ ભાઈ માંથી કંઈક ચાલી ગયું છે. ત્યારે બધા જોઈએ છીએ જાણીએ છીએ તોય પાછા એને બારી આવીએ સ્મશાનમાં જઈ આવીએ, એનો બધું પોક પણ મૂકી લઈએ કે આ ભાઈ ગયા, બધું મૂકીને ગયા, આમ બધું કરીને ગયા, તો પછી ઘરે આવ્યા પછી વળી પાછું ચાલે કામ પાછું આપણું કે આ બધું મારું જ છે અને હું છું, પાછું એમ થઈ જાય છે. એવું જોઈએ છે જાણીએ છીએ તોય વળી પાછું ભૂલી જવાય, તોય પાછું આપણે એક થઈ જવાય છે, એક રસ પાછું થઈ જાય. પણ સ્વામી કે બરાબર જડ જો સમજાયું હોય તો પછી એક થાય નહીં. એટલે અનાત્મા એ દેહ છે ને આત્મા એ આત્મા છે એમ સમજીએ તો સ્વામી કોઈ જાતનો વાંધો આવે નહીં. આત્મા અનાત્માની ચોખ્ખી જે વ્યક્તિ તે કેમ સમજવી? કેમ સમજવી?
બસ પછી અનાત્મા છે એ આત્મા સમજાય જ નહીં અને આત્મા છે અનાત્મા છે એ સમજાય જ નહીં. ચોખ્ખી વ્યક્તિ એક બરોબર સમજી લીધી હોય તો પછી આ દેહ છે આત્મા મનાય જ નહીં. એમ બે જણા ભણવા ગયા પછી એને ભણાવ્યું કે ભાઈ આ અમને આત્માનું જ્ઞાન આપો. સર આત્માનું જ્ઞાન એને આપી દીધું કે ભાઈ આ તને જે દેખાય છે આત્મા જા તે એમાં મંડી પડ્યો. દેખાય તો આ દેહ દેખાય છે, બીજું શું દેખાય છે? ઉપર આપણે જોઈએ દેહ જ દેખાય છે ને, એટલે દેહ જ આત્મા માનીને વળી ગયા બધા. લો કે આ બધા જે પંથો નીકળ્યા છે તે દેહના સુખ જ ઉપર કામ ચાલ્યું. લો ભૌતિક સુખ ઉપર ભૌતિક સુખ એ જ આ એને બરાબર આપણું આત્મા છે એમાં સમજી અને એ સુખ કેમ મળે એને માટેના જ પ્રયત્નો એને માટેના જ વિચારો. કારણ કે એની જ કથા એનું જ કીર્તન એનું જ ભજન. કોણું? આ દેહનું. કે દેહ આત્મા મળી ગયો ને, અને એવા કેટલાય મતો નીકળ્યા ચાર વાગ જેવાય કે ખાવું પીવું મોજ શોખ કરવી પછી આ પલ્લો કોને જોયો છે ને જીવાત્માની ક્યાં વાત જ છે? એમ જ મંડ્યા છે બધા કહો કે એને કંઈ ભોગવવાનું છે જ નહીં. આ દેહ જે થયું એટલે એ આત્મા માટે એને જ ભોગવી લેવો, એને જ સુખ આપી દેવું, એનો જ લાભ લઈ લેવો. આ દુનિયામાં એટલા માટે જ આપણે આવ્યા છે એટલે એમ સમજીને બધું મંડી પડ્યા છે. ભૌતિક સુખ તરફ જ આખી દ્રષ્ટિ રાખી અને એના જ પ્રયત્ન થાય છે. એની સ્વયં કે કથા કીર્તન ભજન જે કહો ધ્યાન ભજન એનું થઈ જાય. પણ સ્વયં કે બરાબર સમજ્યા હોય તો પછી આત્મા છે એ અનાત્મા થતો નથી, અનાત્મા છે એ આત્મા થતો નથી. એ બે વસ્તુ જ જુદી છે. મૂકી આપણે જોઈએ છીએ કે દેહ તો એ બળીને ભસ્મ થઈ જાય છે, આત્મા તત્વ એમાંથી નીકળી જાય છે, જુદી જ વસ્તુ છે અને એ સ્વરૂપ આપણું છે. આપણે એ છે એટલું સમજાય તો સ્વયં કે આ દેહ તો આજે અહીંયા જન્મ છે, કાલે વળી બીજા ત્યાં જન્મે, ફરી કયા દેશમાં જન્મે, કઈ નાતમાં કઈ જ્ઞાતિમાં એને ક્યાં ખબર છે? આત્મા છે એ તો એને કોઈ નાત જાત કોઈ વસ્તુ છે નહીં, કોઈ દેશ વેશ પહેરેલો નથી. એટલે એવું એ આત્માનું શુદ્ધ સ્વરૂપ છે અને એ આત્મા આપણે છીએ એમ સમજાય તો આ દેહનો ભાવ છે એ આપણામાં પછી રહે નહીં, કે આ દેહને માટે કોઈ વિચાર કે સંકલ્પ પોતાને રહેતો નથી. હા, પછી શ્રીજી મહારાજ બોલ્યા છે એક શ્લોકે કરીને અથવા બે શ્લોકે કરીને અથવા પાંચ શ્લોકે કરીને અથવા સો શ્લોકે કરીને અથવા હજાર શ્લોકે કરીને જે ચોખ્ખો સમજાય તે ઠીક છે. બસ મારે એક શ્લોક બે શ્લોક પાંચ શ્લોક પણ હજાર શ્લોક કરીને જે ચોખ્ખું સમજાય એ સારું. આ ગોગરું આપણને સમજાય છે ને એમાં મુશ્કેલી થઈ જાય છે. ચોખ્ખું બરાબર સમજાય તો પછી વાંધો ના આવે. દરેક વાત ચોખ્ખી જ્યાં સમજાય છે તો પછી વાંધો નહીં, પણ ગરબડ ગરબડ હોય એટલે માણસને પછી મૂંઝવણ થાય, ક્લેશ થાય, દુઃખ થાય, બધી જાતનું થઈ જાય, હવા અવગુણ થઈ જાય. એટલે સ્વયં કંઈક ચોખ્ખું સમજાઈ જાય એ સમજણ ઠીક છે. જે સમજાણા કેડે આત્મા અનાત્માના એક પણાનો લોચો જ રહે નહીં, જે બે એક જ ન થાય એવું ચોખ્ખું સમજણ થઈ જાય તો. અને ચોખ્ખું સમજાય જાય તે સમજણ સુખદાયી થાય છે. એ સમજણ સુખદાયક થાય છે. ત્યાં સુધી આપણને ગોબરી સમજણ હોય કે આ ખરું આ ખરું એમ બે ભેગું ચાલે ત્યારે સ્વયં એમાં દુઃખ રહ્યા કરે, પછી આ સાચું કે આ સાચું એમ થયા કરે, પછી આ લાભ લેવો કે આ લાભ લેવો. એટલે પેલું સ્પષ્ટ જ્યાં સુધી આપણે સમજ્યા ના હોય ત્યાં સુધી આ આપણને દુઃખરૂપ થાય છે. અને ગોબરી સમજણ સુખદાયી થતી નથી. ગોબરી સમજણ સુખદાયી થતી જ નથી. માટે એમ ચોખ્ખો સમજે છે હું આત્મા તે મારા જેવો ગુણ દેહને વિશે એક આવતો નથી. બસ એક તો આ ચોખ્ખું સમજવાનું છે હું આત્મા છું એ આત્માના ગુણ છે કે દેહને વિશે નથી. દેહના ગુણ શું છે કે નાશવંત છે, દુઃખરૂપ છે, કેશરૂપ. આ નાશવંત છે ને, દેહ નાશ પામી જાય છે. આપણે જોઈએ છીએ બાળીને અગ્નિ બસમાં આપણે બધું કરી નાખીએ છીએ, નાશ થઈ ગયો છે. અને મારો દુઃખવાળો છે એમાં દુઃખ કેટલી જાતનો આવે છે, અનેક જાતના દુઃખ એમાં પણ ભરેલા છે, એમાં અનેક દુઃખોવાળો યુક્ત છે. પણ એટલે એ દેહ છે એના એ ધર્મ છે, નાશવંતપણાનો ધર્મ છે, દુઃખનો ધર્મ છે, એ પ્રમાણે એ દેના જ. અને આ જે આત્મા છે એ તો અજર છે, અમર છે, સુખરૂપ સત્તારૂપ આત્મા, એનો નાશ થતો નથી, એને અગ્નિ અડી શકતો નથી, એને શસ્ત્ર કાપી શકતું નથી, એને કોઈ પ્રકારે એનો નાશ થઈ શકતો જ નથી. એ અવિનાશી જ કયો છે, પેલો નાશવંત ધર્મવાળો છે અને અવિનાશી ધર્મવાળો છે, કે એનો નાશ જ થતો નથી. આત્મા આમાંથી નીકળીને બીજામાં જાય, બીજામાંથી ત્રીજામાં જાય, એમ અનેક જન્મો જે આપણે ધારણ થાય છે એ આત્માનો થાય છે, એના કર્મ પ્રમાણે ફળ એને પછી મળ્યા જ કરે છે. જો આવી ભગવાનની ભક્તિ નિષ્કામ ભાવે કરીએ તો એ ભગવાનના ધામને પામી જાય, અને વાસનાયુક્ત રહીને એ જાતનું આપણા જીવમાં રહી જાય તો પછી એ બીજા દેહમાં વાસનાવાળો જીવ જાય અને એ પાછા જન્મ મરણ ધર્યા કરે. એટલે આત્મા મળતો નથી, આત્મા છે એ બીજા એ રીતના એનું એ થયા કરે. અને દેહ છે તો આ પડી ગયો, આજે આ દેહ પડી ગયો, કાલે પછી બીજો દેહમાં જઈને આપણે રહ્યા, બીજા કંઈક એમાં રહી ગયા આપણે.
એટલે એ સ્વામી કહે છે કે એ ચોખ્ખી વસ્તુ છે કે એ પ્રમાણે આ આત્માના ગુણ છે એ અનાત્માની અંદર એ કંઈ નથી, એટલે દેહમાં નથી, દેહનો ધર્મ નાશવાન છે, આત્મા છે, અજર છે, અમર છે, સુખરૂપ સત્તારૂપ છે. લ્યો એમ જ પરીક્ષિત રાજાને સુખદેવજી એ જ વાત સમજાય, એને થયું ને 7 દિવસમાં તને શ્રાપ કરશે અને તારું મૃત્યુ થશે. એને જે શ્રાપ લાગ્યો એટલે એને પરીક્ષિતને થયું કે હવે મારે કરવું શું, કે 7 દિવસની અંદર શું કરું. એ તો આપણે આ બધું નક્કી નથી, પણ નક્કી આવી જાય ને એટક એટલે બધા વિચાર આવે કે હવે શું કરી લેવું. એટેક આવે એટલે બધું ભજન ભજન ધૂન પ્રાર્થના બધું કરવા માંડીએ પડીએ આપણે, કે આ એટેક આવ્યો ગયા એમ થઈ ગયું, એટલે તરત જ બધું ભજન થવા માંડી પડે. પણ નથી આવ્યો ત્યાં લાગીને કે આપણે જવાના નથી એમ થઈ જાય, કે આ દુનિયા છોડીને આપણે જવાના નથી, આવાના આવા સુખમાં રહેવાના છે, એટલે શું એનો વિચાર આવતો નથી. પણ પેલું જો થઈ જાય તો તરત ભજન થવા માંડી પડે, કોઈ એવી મુશ્કેલી નથી. તરત સુખ તે જાણે કે આપણે ગયા, એમ મૃત્યુનો જ્યારે આપણે ભય દેખાય છે ત્યારે ભજન આપણે સારું કરીએ છીએ તો ભગવાન સન્મુખ ચલાય છે. બાકી ત્યાં સુધી સાંઈ કે આ પાતાળે પાયા નાખ્યા, એટલે આપણે જણા દુનિયામાંથી જવાના જ નથી એમ થઈ જાય. પણ જ્યારે કંઈક એવું આવી જાય ત્યારે થાય કે કંઈક ભજન કરો, કંઈક આપણું રહે તો સારું, હજુ કોનો લાભ લેવો છે એમ કરીને ભજન કરવા માંડવી પડે. ત્યારે સાંઈ કહે છે એમ આપણને એ વસ્તુ થાય છે. ત્યારે પરીક્ષિતને એ જ્યારે થયું કે હવે આ 7 દિવસમાં આ સાપ કરાવવાનો પડવાનો દેહ નાશ થઈ જવાનો કરવું શું, ત્યારે એને કહ્યું કે આ સુખદેવજી બહુ સમર્થ છે, ભગવાનનું પ્રગટપણું ત્યાં છે, એમની પાસે તમે જાઓ અને એ તમને કંઈક એનો રસ્તો બતાવશે. ત્યારે સુખદેવજી પાસે આવે ભાગવતની આખી વાત છે અને પરીક્ષિતને પછી સુખદેવજી આખું ભાગવત સંભળાવે છે. અને એ સંભળાવીને એને મૂળ વસ્તુ પહેલાં તો શું દ્રઢ કરાવે છે, ભાગવત સમજાવતા પહેલાં કે પહેલું આ તું સમજ્યો છે, તારું જળ બુદ્ધિ છે, તને છે કે હું રાજા પરીક્ષિત છું, હું રાજા છું, મારું નામ પરીક્ષિત છે, આ મારું રાજ છે, આ બધું મારું નાશ પામી જશે, દેહ મારો નાશ પામી જશે, એ તને જે મર્યું છે અજ્ઞાન છે તારું. પહેલાંમાં પહેલી પશુ બુદ્ધિ છે, પશુને જેમ કંઈ જ્ઞાન છે, એ પશુને આ હું છું પશુ એમ માનીને કર્યા જ કરે છે બધું કામ, એને એની ખબર જ નથી, એટલે પશુથી એનું જેમ અજ્ઞાનથી પોતાનું માનીને પોતે કરે છે. એમ આપણે જ્યાં સુધી જ્ઞાન નથી ત્યાં સુધી આપણે એવા પશુ જ છે, કે પશુ માનીને આપણે જેમ પેલું પશુ પોતાનું માનીને કામ કરે છે એમ આપણે માનીએ છીએ કે આ દેહ હું ફલાનો ઢીકનો એમ થઈ જાય. એટલે પરીક્ષિતને સમજાવ્યું કે આ તારી પશુ બુદ્ધિ છે, કે તું માને છે કે હું રાજા છું, હું પરીક્ષિત છું, મારે નાશ થવાનું છે, મારું જતું રહેશે આ બધું રાજ સમૃદ્ધિ, એ તને સમજાયું છે, એ તારી પશુ બુદ્ધિ છે, એ તારું મોટા મોટું અજ્ઞાન. આ તારું દેહ તું માને છે પરીક્ષિત, તું રાજા નથી, દેહ પણ તારું નથી, અને આ તારું રાજ છે સમૃદ્ધિ છે એ પણ તારી નથી, માટે એ બધો ભાવ છે એ માન્યતા તારી એ ખોટી છે, અને એ તું ત્યાગ કરી દે. પહેલો તો તું એ છે કે આત્મા છું એ સમજ, પહેલો આત્મા છે એ સમજ કે તારું સ્વરૂપ આત્મા છે, અને એ આત્મ સ્વરૂપ સમજીને તું આ મારી કથાને સાંભળ તો તારા જીવમાં શાંતિ થશે અને તને મૃત્યુ કંઈ આવશે નહીં. કારણ કે તું આત્મા છું, આત્માને મૃત્યુ છે? આત્માને મૃત્યુ છે જ નહીં. મૃત્યુ થાય છે દેહનું થાય છે, નાશ થાય છે દેહ નાશ થાય છે. સાપ કરડવાનો છે કોને? દેહને. આત્માને કરે છે? આત્માનેથી નીકળીને આવ્યો ગયો. સાપ કર્યો દેહને, કર્યો દેહ પડી ગયો. લ્યો એમાં બીજું શું થયું? તારી સાપ જે કરડવાનો છે તારા દેહને કરવાનો છે. દેહ તારું વહેલું મોડું પડવાનું છે, 50-100 વર્ષે વળી આ નિમિત્ત થયું છે, એટલે સાપ કરીને વહેલો તું જઈશ. પણ એ નાશ પામવાનું છે આ અગ્નિ જે બાળવાનો છે, પણ દેહને, આત્માને અગ્નિ બાળી શકવાનો નથી. એ જે બધું થવાનું છે દેહને થવાનું છે. માટે તું આત્મા છું એમ સમજી અને દ્રઢ પહેલી તારી માન્યતા કર અને પછી આ કથા સાંભળ. જે પહેલાં પહેલું એને આ પશુ બુદ્ધિ ત્યાગ કરાય અને પછી પરીક્ષિત બેસી ગયા કે એ કથા સાંભળવા માટે એકાગ્ર થઈને એ 7 દિવસ સુધી એમનો પરીક્ષિતે કથા સાંભળી ભાગવતની. એટલે એને દ્રઢ થઈ ગયું કે હું આત્મા છું, મરવાનો છું જ નહીં, હું આત્મા અજર છું, અમર છું, એવી એની પોતાની માન્યતા સુખદેવજીને વિશે એવી આત્મબુદ્ધિ એને થઈ ગઈ. સુખદેવજીને વિશે એવો પ્રેમ થઈ ગયો એટલે સુખદેવજીને જ પોતે બરાબર એકતા થઈ અને આ કથા સત્સંગ કહ્યું બીને કે સત્સંગ હરિકથા તાં બીને બહુ ન જાય એ ભગવાનની કથા અને સુખદેવજી પ્રત્યેનો પ્રેમ એ સત્સંગ સાચો એને જીવમાં દ્રઢ થયો. એટલે પછી એને આ મૃત્યુ એ મને થવાનું છે કે મારો નાશ થવાનો છે એ કંઈ ભાવ ચાલ્યો ગયો. એટલે સાપ આવ્યો ખરો, કર્યો ખરો, એ નાશ પામી ગયો. પણ એને પેલું જે પોતાનું જે આ જ્ઞાન થઈ ગયું એ એનો મોક્ષ થઈ ગયો. એમ એને જે મોહ હતો, કે જે મોહ શું છે આપણને, કે અસત્ય વસ્તુમાં સત્યની ભાવના થઈ ગઈ છે. હવે આ જગત છે, નાશવંત છે, નાશ પામી જવાનું છે, દેહ પણ નાશ પામી જવાનો છે, આ બધું ચાલ્યું જવાનું છે. આપણે જોઈએ છીએ, જાણીએ છીએ, છતાં સાચું માન્યું છે કે આ બધું મારું છે ને જવાનું જ નથી, હું લઈને જ બધું આવ્યો છું, લઈને પાછો એ નહીં રહેવાનો છું, એમ આપણે થઈ ગયું છે. હવે છે નાશવાળી વસ્તુ, છતાં એમાં સાચું માનીને આપણે મંડ્યા છીએ.
ત્યારે સ્વામી કહે છે એ અસત્ય વસ્તુ, એમાં સત્યપણાની ભાવના નથી. પરમાત્મા સત્ય છે, એને જ આ બધું બનાવ્યું છે અને એના થકી આપણને સુખ છે, એના થકી લાભ છે, એના થકી શાંતિ છે. અને એ આપણું આ સ્વરૂપ માની દ્રઢતા કરી અક્ષરરૂપ થઈને આપણે જે સ્વામી વાત કરી કે અક્ષરરૂપ થવાનું એ શા માટે, ગુણાતીત સ્વામી લાવ્યા છે શા માટે, કે એ અક્ષરરૂપ આપણને થવા માટે. એમાં એ જેમ પરીક્ષિત સુખદેવજીમાં એ જ કરી અને એ પોતાનું સ્વરૂપ સમજીને આ કથા એને સાંભળી તો એને અતિશય લાભ થયો અને 7 દિવસમાં મોક્ષ એટલે મોહ નીકળી ગયો. પછી એને એ સુખદેવજી તરફનો જ પ્રેમ રહ્યો, જગતમાંથી પ્રેમ નીકળી ગયો અને એના મુખથી આ ભગવાનની કથા સાંભળી એટલે 7 દિવસમાં મોક્ષ થઈ ગયો. એનો દેહ પડી ગયો, સાપે કર્યો અને બધું થઈ ગયું, પણ જે અસત્યની અંદર જેની દ્રઢ ભાવના હતી એ ત્યાગ કરી અને સત્ય એવા જે પોતાના આત્મા પરમાત્મા સુખદેવજીને વિશે આત્મબુદ્ધિ યેદ કરી અને પરમાત્માને વિશે એવો પ્રેમ ભક્તિ એને કથા સાંભળી તો એને કરીને એનો મોહ નીકળી ગયો એટલે સત્યમાં ભાવના થઈ ગઈ. ત્યારે સ્વામી કે આ મોહ છે, મોહને આપણે એ કરી નાખવાનો કે ભાઈ આ ખોટું છે ને આ સાચું છે, બસ એ સાચામાં દ્રઢતા આપણી થઈ જાય એટલે પછી સ્વામી કે આપણને કોઈ વાંધો આવતો નથી. એટલે આ વ્યક્તિ જો બરાબર આપણે સમજ્યા હોય તો ફરીથી એમાં મોહ થાય નહીં, કે આ મારું છે એમ થાય નહીં, કે હું છું એમ મારું થાય નહીં. અને જળ દોખ અને મિથ્યા રોચે તે, લે કેવો છે, જળ છે, આ જળ જ છે ને નાશ પામી જાય એટલે જળતા વાળો છે, એમાં કઈ જળ છે, મિથ્યા પણ છે ને નાશવંત છે. તેના જે ગુણ તે હું ચૈતન્ય તે મારે વિશે એકે આવતો નથી. આ જે ગુણ છે જળ ચૈતન્ય નાશવંત એ એકય ચૈતન્ય વિશે નથી, એ ચૈતન્ય છે તો ચૈતન્ય વસ્તુ, જળ નથી, નાશવંત પણ નથી, અવિનાશી વસ્તુ છે અને મિથ્યા પણ નથી, છે જ. હા, એવી વ્યક્તિ સમજીને અને અત્યંત નિર્વાસનિક થઈને, અત્યંત નિર્વાસનિક થઈને ચૈતન્ય રૂપ થકો પુરુષોત્તમ ભગવાનનું ચિંતન કરે, એવો જે જળ ચૈતન્યનો વિવેક તેને દ્રઢ વિવેક જાણવો. બસ આ વિવેક થયો એ જળ છે કે પોતાને ચૈતન્ય સ્વરૂપ, પોતાને અક્ષરરૂપ માને અને અક્ષરરૂપ માનીને પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરે, આ ચોખ્ખો આપણો વિવેક થયો. સ્વામી કહે ને સત્સંગ કરતાં કરતાં વિવેક આવે છે. આ વિવેક આપણને ક્યાંથી આવે છે? આ ભગવાન આપણે આ પૃથ્વી પર આવ્યા ને એવા સંતો એને આપણને આ વિવેક સમજાયો કે આ સાચું ને આ ખોટું. પણ ત્યાં સુધી તો આપણે બધું એક સરખું માનીને જ વર્ગ્યા છે. પણ સત્સંગ થયો છે એટલે આપણને ખબર પડે. કેટલાક નથી પૂછતા કે ભાઈ આપણા દેહનું કલ્યાણ કરો, દેહનું આ લોકો નથી જાણતા, એને બધા દેહના કલ્યાણની વાત કરે કે આપણા દેહનું કલ્યાણ કરી લેવું જો સત્સંગ નથી ને આવતા નથી એને, કારણ કે એને ભૌતિક સુખની અંદર માન્યતા થઈ છે એટલે દેહના સુખ જ કરવાની વાત છે. પણ દેહ તો નાશ પામે છે, એનું કલ્યાણ શું કરવાનું છે? આત્માનું કલ્યાણ કરવાનું છે કે આત્માને જે અનાદિકાળથી માયા વર્ગી છે એને માયાથી મુક્ત એને કરવાની વાત છે. દેહને તો પડવાનો છે, નાશ પામ્યો. પણ લોકો જેને સમજે જ નથી એ એમ જ સમજે કે દેહનું કલ્યાણ કરો. દેહનું કલ્યાણ તો શું કે આ ખાધું પીધું સારું મળ્યું એ દેહનું કલ્યાણ, એમાં બીજું શું થયું? પણ આત્માનું કલ્યાણ કરવાનું છે, એને માયાથી મુક્ત કરવાનું છે. ત્યારે એ જો સમજણ ક્યારે થયા, સત્સંગ થયો ત્યારે કે ભાઈ આપણે આત્મા થવાનું છે ને ભગવાનની ભક્તિ કરવાની છે. બાકી જ્યાં સુધી સત્સંગ નથી ત્યાં સુધી આપણે બધું હરખું લાગે છે, એક જ લાગે છે કે આ બધું એક જ વસ્તુ છે, આ દેહ એ જ આત્મા છે એમ સમજીને કામ થાય છે. પણ જેને સત્સંગ થાય એને સમજાય છે કે આ બધું મૂકીને આપણે જવાનું છે ને આપણે આત્મારૂપ થઈ પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવાની છે, એ દ્રઢ આપણી સમજણ થાય છે, એનું નામ વિવેક. સ્વામી કહે જળ અને ચૈતન્યનો વિવેક, સાર અને અસારનો જે વિવેક, સત્ય અસત્યનો આખો વિવેક, એ આપણને દ્રઢ થવો જોઈએ કે આ સત્ય છે, અસાર છે, આ જૂઠું છે, આ સત્ય છે, સાર વસ્તુ છે, પરમાત્મા છે, એને વિશે દ્રઢ ભક્તિ કરવાની છે. આ અક્ષર છે, ચૈતન્ય છે, એ આપણે સમજવાનું. એટલા માટે મહારાજા મહારાજ સ્વામી સાથે લાયા છે, માટે અક્ષરરૂપ થવા માટે સમજાયા કે આ અક્ષરનું સ્વરૂપ તમે માનો એને અને મારી ભક્તિ કરો, એટલે પછી તમારે કંઈ બીજો લોચો રહેશે નહીં. અને ઘડીક પોતાને આત્મારૂપ માને અને ઘડીક દેહરૂપ માનીને સ્ત્રીનું ચિંતન કરે, ફરી આવું થઈ જાય પાછું ઘડીક થાય અને એનું ચિંતન કરવા માંડી પડે, કઈક આગુ પાછું થાય એને માટે પાછો રોવા લાગે, એનો માટે મમત્વ કરવા લાગે, ત્યારે સ્વયં કઈ ગોબરું સમજે. ત્યારે એમ જે નાશવંત વસ્તુ સારું એ બધું એ થાય એટલે શું કામનું? ત્યારે એમ સ્વામી કહે છે વાત કરીએ ત્યારે આપણે બહુ ઉત્સાહ અને ઉમંગ ને બીજી ત્રીજી બધી વાત થઈ જાય, પણ સામાન્ય વસ્તુ સારું પછી આપણને રોવાનું થાય અને એ બધી વસ્તુ થઈ જાય. ત્યારે એમ વાત કરીએ ખરા, પણ જ્યારે સ્વામી કહે છે પાછો પ્રસંગ થઈ જાય ત્યારે આત્મારૂપ માણીને એને ચિંતન કરવા લાગીએ, એને માટે રોવા પડી પડીએ, એને માટે કંઈક કંઈક આપણને થઈ જાય, એવી બધી વસ્તુ છે. ત્યારે એ શું કામમાં? આત્માની વાતો ઘણી કરી, જે લખું ચારણ છે તે આત્માની વાતો બહુ જ કરતા, પણ જ્યારે મહારાજ કહ્યું ત્યારે આ બધું માગીને બેઠી,
કે આ હીરો દીકરો અને વીરો દીકરો ને બધી ભેંસો બધું અમે રહીએ કહો. હવે તારી આત્માની વાતો ક્યાં રહી? આ બધી વાતો અત્યારે હજી લોકોને કરી, બધાને સમજણ આપી, પણ જ્યારે આ વસ્તુ આવી ત્યારે એમાં થઈ ગયું કે ત્યારે સ્વામી કહે છે એમ આપણે બધાને ખોટું કરીએ કે જો બધું આમ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે, પણ પાછું આપણા દેહભાવમાં આવીને આપણે પાછા એમાં આ એ જ કરવા માંડી પડીએ અને એની માટે વિચાર કરવા માંડી પડીએ. ત્યારે સ્વામી કહે એમ બીજાને વાચ્યાર્થ કરે કે કામના લક્ષાર્થ થવું જોઈએ, કે પછી એમાં બીજું સમજાય જ નહીં કે આ ઘડીક પાછો આત્માની વાત કરે ને ઘડીક પાછો દેહમાં ભાવ આવી જાય ને દેહને વિશે મમત્વના આ ગુણ પાછું બધું કરવા માંડી પડે ને, એ અખંડ આત્મ સ્વરૂપ વર્તી અને પોતે વર્ત્યા જ કરે, એને આત્માનું સુખ અખંડ આયા જ કરે, એમાં બીજો વિચાર આવે નહીં. એટલે સુખ વાત કરવામાં ક્યાં આવતો? જ્ઞાનની વાત એટલી બધી કરે સાંજ, ખરેખરું ખોટું આપણને કરાવી દે, પણ એને પાછું ખોટું થાય જ નહીં, એને માટે પાછા એ રોવા માંડી પડે કે ખોટું કરાવે છે, બધું સમજે બરું છે પણ કહેવા પૂરતું છે, હજુ એને પોતાને દ્રઢ થયું નથી એટલે શું કે ગોબરું સમજે, એટલે ગોબરું છે એટલે કરીને આ બધું પાછું એવું થઈ જાય. માટે એના અંતરમાં સુખ ન આવે, એના અંતરમાં સુખ ના આવે, અરે ઘડી પેલું થાય ઘડી પેલું એટલે સુખ ક્યાં થયા? જેમ સુંદર અમૃત સરખું અન્ન હોય, કેવું હોય અમૃત સરખું અન્ન આપણે તૈયાર કર્યું છે અને તેમાં થોડોક ઝેર નાખ્યો હોય તો તે અન્ન સુખદાયી ન થાય. એ સુખદાયી થાય દૂધ પાક બરોબર સુરતી સરસ બનાવ્યો હોય, કઢાઈને એમ સુંદર રીતે બદામ ને પિસ્તા ને ચારોળી ને કેસર ને નાખીને બરોબર આમ ફર્સ્ટ ક્લાસ બનાવ્યો હોય, કે સુરતનું જમણ બહુ સારું, સુરતનો દૂધ પાક સરસ બને છે, ત્યારે કહેવાનું શું કે એ સરસ એવો બનાવ્યો હોય, 100 મણ દૂધ પાક બનાવ્યો, 100 મણ દૂધનો દૂધ પાક બનાવ્યો, પછી એમાં જરા ઝેર નાખે આપણા દેખતા કે ભાઈ આ જુઓ પછી આપણે ખાઈએ ખરા, હે એ 100 મણ દૂધ પાકનો ફર્સ્ટ ક્લાસ હોય તો એ મોડે વાંટકો ના અડે. હા એ કહે છે ના ભાઈ એ નથી ખાવું કે જલા ભાઈ સરસ છે ને દૂધ પાક મિસ્તાન ચારોળી ને સેશન ને સરસ બનાવ્યો છે ને શા માટે નહીં, પણ જોઈ ગયા કે અંદર પડ્યું પેલું ઝેર પડ્યું છે અંદર, એટલે જે પીવે એના પ્રાણ જાય એમ આપણે સમજી લઈએ છીએ અને પીતા નથી, કે એ સમજાયું છે આપણને તો પીવાનું મન થતું નથી, એટલે એનું દ્રષ્ટાંત આપે શું કે અમૃત જેવું અન્ન હોય અને એમાં સહેજ ઝેર પડી જાય તો સુખદાયી ન થાય, એ સુખદાયી થાય પીવે એના પ્રાણ જાય જ, એ બિચારો ત્યાં ત્યાં જ લાંબો થઈને હોઈ જ જાય કે આમ છેલ્લી પથારી ચાલો જય સ્વામિનારાયણ, એ પછી ઊભો થવા સમર્થ ના થાય એમ, એટલે દુઃખદાયક થયું ને એને પછી નાશ થઈ ગયો એનો, કારણ કે ઝેર થઈ ગઈ બધી વસ્તુ, થોડુંક ઝેર નાખ્યું એટલે બધો હોમન દૂધ પાક ઝેર થઈ ગયો, ઝેર કેટલું આટલું જ, પેલો સોમન દૂધ પાક પણ આટલા વસ્તુ એને હોમનને બગાડી નાખે એવી છે. એમ આપણે આત્માની વાતો ખૂબ કરીએ અને ખૂબ ભજન બીજું ત્રીજું કરીએ પણ શું કે ઘડીક વાર આટ પાછું પહેરી જાય તો પેલું આખા દાડાનું ચંતર હાજે એઠું, આખો દાડો ચંતર કર્યું હોય પણ એ કાંકરી પાડી એઠું છે સ્વામિનારાયણ, આખા દાડાની મહેનત નકામી કરે છે એમ સાંઈ કે આવું છે. આપણે જો દેહ ભાવ વર્તીને એમાં જરા અહમ મહત્વ થઈ ગયો, હું મારું થઈ ગયું તો થઈ રહ્યું સાંઈ કે એ બધું આખું ચંતર ભજન કરેલું હોય નકામું થઈ જાય, કારણ એનો અભાવ થઈ જાય અવગુણ આવી જાય અને સત્સંગમાંથી પડી ગયા દેહભાવથી એવું, એટલે સાંઈ કે આવી વસ્તુ છે. માટે એ દુઃખદાયક વસ્તુ થાય છે કે અમૃત જેવું ભોજન છે પણ સહેજ એમાં ઝેર પડી જાય તો એ અમૃત જેવું ભોજન છે પણ આપણને દુઃખદાયક બની જાય છે. સામો દુઃખદાયક થાય છે, સામો દુઃખદાયક થાય છે તેમ આઠે પર આત્માનો વિચાર કરીને એક ઘડી પોતાને દેહ રૂપ માનીને સ્ત્રીનું ચિંતન કરે એટલે એનો સર્વે વિચાર ધૂળમાં મળી જાય છે, ધૂળમાં મળી જાય છે. માટે અત્યંત નિર્વાસનિક થવા એવો ચોખ્ખો આત્મ વિચાર કરવો, બસ કોઈ વાસના ન રહે એવી રીતે આત્માનો ચોખ્ખો વિચાર આપણને કરવો અને એ રીતે વિચાર કરીને એને દ્રઢ કરવો, અને એ દ્રઢ કરાવવા માટે જ આપણે આ સત્સંગ જે લો, આપણે આ રાત દિવસ સત્સંગ કરીએ શા માટે કે આપણે આ દેહ ભાવ છે કાઢવો છે ને આત્મભાવ દ્રઢ કરવો છે, મોટા પુરુષને ભગવાનને પોતામાં એ જ કરાવવું છે કોઈ પણ રીતે, એટલા માટે રાત દિવસે મંડ્યા છે. શું હનુમાનભાઈ એટલા માટે છે? હા પાછું બીજું કંઈ ન સમજતા કે આ સાથી મંડ્યા છે, કંઈક કંઈક એમ થઈ જાય મનમાં પાછું ત્યારે એટલે અતિશય અઘરું છે એ પાછું છે ભેગું તરત કરે છૂટકો છે. દાડી આવ્યા છે ને? નથી આવ્યા. એટલે આ દાળિયા ના આવ્યા એટલે ક્યાં ગયા પાછા? નાના દાળી આવ્યા છે કે નહીં? કોઈ એ નથી આવ્યા, બધાય ના આવ્યા, રવિવાર છે એટલે આજે રજા પડી ગો, આજે હોલીડે આમો આવી ગયો. આ તો નાના નહીં મોટા નહીં કોઈ ના આવ્યા, તો બધા બધો હમ કર્યો કે આજે રવિવારની રજા જ પાડો, કારણ કે મૂળ વાણિયા બુદ્ધિવાળા ખરા ને કે સાંજે 4 વાગે જવાનું છે
પાછું સાંજે ચાર વાગે જવાનું એટલે પછી એક કહ ન્યા કાઢી લઈશું એમ કરીને નહીં આવ્યા કે હવાનો ટાઈમ સાંજે બે કલાક વધારે થવાના છે એમ થાય એટલે એ ટાઈમ કર્યો એટલે એમ હિસાબ ગણતરી મૂકે જો તારે એમ વાણિયા બુદ્ધિવાળા હોય બધું એટલે બધું હા વેપારી લાઈનના માણસ બધો હિસાબ બહુ રાખે હે હા એટલે બધું એવું છે વેપારી બધો જાતનો હિસાબ રાખે કે ભાઈ આમાં આમ છે તેમ તારે એમ બધું હરખું રાખવું પડે અને કોઈકને એવો સંશય થાય છે અત્યંત નિર્વાસ્તિક નહીં થઈએ અને કાચા ને કાચા મરી જઈશું તો શા હવાલ થશે એટલું કેટલાકને થાય કે ભાઈ આવા નાવે મરી જઈશું આપણે શું થશે કારણ કે આવું જો આપણને નહીં થાય તો પછી શું થશે એમ મનમાં થઈ જાય તો એવો વિચાર ભગવાનના ભક્તને કરવો નહીં આપણે ભગવાનના ભક્ત છે મહારાજ એનો વિચાર કરવો નહીં કે આપણે આવા વાસના તો આપણે ટળી નથી હજુ આપણે આ જગતમાં એ જ છે માયામાં એ જ છે ધંધામાં એ જ છે આપણને એમ સ્વાભાવિક થયા કરે ને આ બધી વાત તો બહુ ઊંચી થઈ ગઈ કે ભાઈ આ વસ્તુ મૂકવાની છે આ કાઢવાની છે આવું થશે ત્યાં સુધી સુખ નહીં આવી બધી વાત આપણે છે આની અંદર તો હવે આપણું શું થશે એમ સહેજે આપણને થાય ને કે આવું તો કંઈ બનશે જ નહીં હનુમાનભાઈ કહે છે આ બહુ કઠણ છે એમ થઈ ગયું કે ના થયું આ કઠણ છે મૂકવું જ આ વિચાર આવવો જ બધો કઠણ છે તો એવું છે વાત સાચી છે એટલે એમ વિચાર સ્વાભાવિક જ આવે દરેકને આવે કે આ વિચાર આપણને દરેક આવે કાં તો બહુ ઊંચી વાત છે આવું આપણે ક્યારે વર્તા છે આ બધું ક્યારે ભૂલાશે આ તો જો ભૂલાય એવું જ નથી સત્સંગ બીજું ત્રીજું બેઠા છે છતાં પણ સ્વાઈ કે ભગવાનના ભક્ત છે આપણે ભગવાનના ભક્ત છે કે ભગવાનના સંતની આપણને ઓળખાણ થઈ છે એને વિશે આપણને આત્મબુદ્ધિ છે એને વિશે આપણને હેત છે તો સ્વાઈ કહે છે કે જરૂર નિર્વાસ્તિક આપણે થઈ જવા છે એમાં કાંઈ આપણને વાંધો આવવા નથી ભલે આપણો દેહભાવ ચાલ્યા કરે પણ સાહેબ એક વખત એવું થશે કે જૂઠું જૂઠું કરીએ છીએ એક દાડો જૂઠું થઈ જશે આ બધું જૂઠું જૂઠું કરીએ છીએ ને એક દાડો થશે કે લે તારા ધાબળા એમ જે જોગી બાબા કહેતા હતા ને મુસલમાને અને પેલા ભરવાડ બે સાથે રહેતા હતા જોગી બાબા બહુ દ્રષ્ટાંત આપતા હતા તે બે ભેગા રહે ત્યારે એક વખત મુસલમાનને વળી વિચાર આવ્યો કે આ ભરવાડ પાસે ધાબળો બહુ સારો છે પેલા ધાબળા ઓળવાના ગરમ બનાવે ને ભરવાડ લોકો તેવો સારો છે તે પહેલાં ઉઠીને લઈ લીધો પોતે ધાબળો ચોરી લીધો પછી પેલા ભરવાડ જાણ્યું કે મારો લઈ ગયો છે આ ભાઈ લઈ ગયો છે તે સવારમાં ઉઠે ને તરત ગારો દેવા માંડી પડે કે એનું નખો જજો આમ થજો તેમ થજો ફળણ થજો આ મારો લઈ ગયો છે એને આમ કરશે ને તેમ કરશે એટલે સવારમાં ઉઠે ને ત્યારથી એને ગારો દેવા માંડી પડે એટલે બરાબર મુસલમાન હું તો ઊંઘમાંથી ઉઠે ને પહેલું આ જ સાંભળવાનું મળે એને દરરોજ આ જ વસ્તુ એને સાંભળે પેલો એના બાંકડા આગળ બેઠો બે પાડોશ મરે એટલે બાઈને બાંકડામાં બેઠો દરરોજ બોલ્યા કરે તે એમ દરરોજ બોલે સવારમાં ઉઠીને જેમ આપણે પ્રભાતિયા સવારે ઉઠીને કહીએ ને ભગવાન એમ એનું પ્રભાતિ હવારમાં એ જ ચાલે કે આ મુસલમાનનું નખો જજો એ આવો છે તેવો છે મારો દાબળો લઈ ગયો ફરવાનો લઈ ગયો એમ બોલ્યા જ કરે દરરોજ તે છ મહિના સુધી બોલ કર્યું પછી ઓલા મુસલમાને રહી ચડી કે આ મારું લીધું ત્યારથી આવો ગાર દે કરે પછી લે તેરા ધાબળા જબસે લ્યા તેબસે ગાલિયો દે ક્યાં લે તારા ધાબળા મૂકી દીધું આપી દીધું જય સ્વામિનારાયણ થઈ ગયું પછી ગાળીઓ બંધ થઈ ગઈ એમ સ્વામી કે આપણે આ જૂઠું આ વાતો કરીએ છીએ એમાંથી આત્મારૂપ થઈ ગયા છે અને નિર્વાસ્તિક થઈ ગયા છે કહો આ વાતોમાંથી થયું છે ને બધું આ સત્સંગ કેમ થયો વાતો કરતા સત્સંગ થયો છે અને આ બધો સત્સંગમાં આપણે બધા આવતા થઈ ગયા છે એમ સ્વાઈ કે એક દિવસ આપણને આ વાતો સાંભળીએ છીએ અને વાતો કરીએ છીએ એમાંથી એક દાડો લે તારા ધાબળા થઈ જશે કે આ બધું ખોટું છે અને આ ભગવાનનું છે એમ સમજીને આપણે એમાંથી એકદમ આત્મારૂપ થઈને ભગવાનને વિશે જોડાઈ જવા છે એટલે સ્વાઈ કહે છે આ ખોટું ખોટું કરીએ છીએ એક દિવસ ખોટું થઈ છે પૈસા ખોટા દેહ ખોટું કુટુંબ ખોટું દેહ બધું જગત ખોટું એમ ખોટું કરીએ છીએ એટલે એક દિવસ એમાંથી ખોટું થઈ જાય છે એ હકીકત વસ્તુ એટલે ભગવાનના ભક્તને આ વિચાર લાવવો નહીં સ્વાઈ કહે આપણને એવા પુરુષ મળ્યા છે એમાં આપણે આત્મબુદ્ધિ રહેત છે એ આપણને ખોટું કરાવી દેશે અને ખોટું કરાવવા માટે જ આવ્યા છે એમને આવવાનો બીજું કોઈ હેતુ નથી કે આપણા જીવમાં જે આપણને આત્મા દેહ મળી ગયું છે માયા વર્ગી છે એમાં મમત્વ થયો છે એ બધું કાઢવા માટે આ વાતો કરે છે અને એ વાતો કરીને આપણને આ સ્વામીએ એવું અદ્ભુત જ્ઞાન આપ્યું છે કે સ્વામી કે આપણે એમ પેલું કે નસ્તર મૂકે આ વાતો કેવી છે કે અડતામાં અળગું કરે ગુણાતીતાન સ્વામી અડતામાં અળગું શું જેમ અંગ્રેજના લોડા સ્વામી દ્રષ્ટાંત આપ્યું કે એના હથિયારના તીક્ષણ એવા ઓપરેશન કરે તો આપણને ખબર ના પડે લ્યો અને એમ બધું કાપીને બધું અંદરથી કાઢીને પાછું હરખું કરીને હાંધીને મૂકી દે એટલે એ પેલું અમથું તો વાગે તો આપણને કેટલું બધું આમ મનમાં દુઃખ થાય પણ પેલું તો આમ કાપી નાખે તો ખબર ના પડે કારણ કે તીક્ષણ લોડા તો મળે એની સાથે જ પેલા ખિસ્સા કાતરું રાખે છે ને આમ મૂકે એમાં ચીરો પડી જાય તમને ખબર ના પડે ગજુ કપાઈ જાય
એમ સ્વામી કે એના અથિયારીમાં તીક્ષણ છે તે આપણે અડતા વળગું કરી નાખે. એમ આ સ્વામી કે ગુણાતીત વાતો એવી છે કે આપણામાં અડતા વળગું એટલે શું, એને સાંભળીએ એટલે આપણા જીવમાંથી અજ્ઞાન છે, માયા છે, જગત છે એ નીકળી જાય. અને એ નીકળ્યું છે ત્યારે જ આપણે આ સત્સંગમાં આવ્યા છે, જોડ્યા છે એવા પુરુષને વિશે આપણને એ જ થયું છે. જો એ ન સમજાયું હોય તો મૂકીને આવવું જ કઠિન છે ને, અહીં આવીને બેસવું જ બી કઠિન છે. ત્યારે એ સ્વામી કહેશે કે એમ કરતાં કરતાં જૂઠું થઈ જશે, જીવમાંથી નીકળી જશે. અને આ વાત આપણે, હું આત્મા છું, અક્ષર છું, એ મોટા પુરુષને વિશે આપણને એ દ્રઢ થઈ જશે, પછી આ વસ્તુ આપણને નહીં સાંભળે. એવો વિચાર ભગવાનના ભક્તને કરવો નહીં કે આપણે આવા કાચાન કાચાન આવા બધું આ તો મળે તૂટે એવું નથી, મરી જઈશું શું હવાલ થશે, એવું વિચાર ન કરો. કે આપણે તો અક્ષરધામને પહોંચવા નજકારણ કે એવા પુરુષ સાક્ષાત આપણને મળ્યા એને વિશે એ જ થયું છે ને, ભગવાનની આવી ઉપાસના આપણી દ્રઢ કરાઈ છે માટે આપણે પહોંચી જવાના છે. અને એમ સમજવું જોઈએ મરશે તો દેહ મરશે પણ હું તો આત્મા છું. કોણ મરશે? દેહ જ છે, બીજું પરીક્ષિત ને એ જ વાત સમજાય કે આ દેહ જ મરવાનો છે. એવો વિચાર ભગવાનના ભક્તને કરવો નહીં કે આપણે આવા કાચાન કાચાન આવા બધું આ તો મળે તૂટે એવું નથી, મરી જઈશું શું હવાલ થશે, એવું વિચાર ન કરો. કે આપણે તો અક્ષરધામને પહોંચવા નજકારણ કે એવા પુરુષ સાક્ષાત આપણને મળ્યા એને વિશે એ જ થયું છે ને, ભગવાનની આવી ઉપાસના આપણી દ્રઢ કરાઈ છે માટે આપણે પહોંચી જવાના છે. અને એમ સમજવું છે મરશે તો દેહ મરશે પણ હું તો આત્મા છું. કોણ મરશે? દેહ જ છે, બીજું પરીક્ષિત ને એ જ વાત સમજાય કે આ દેહ જ મરવાનો છે, આત્મા મરવાનો છે જ નહીં, આત્મા મરતો જ નથી. એ આપણી માન્યતા જ ખોટી થઈ ગઈ છે, હું મરી ગયો, હું નથી મર્યો, આ દેહ પડી ગયો. હા એમ ખરે, મરશે તો દેહ મરશે. હા પણ હું તો આત્મા છું અને અજર અમર છું માટે હું મરું નહીં. હું મરું નહીં એવું સમજીને હૈયામાં હિંમત રાખવી. એવું સમજીને હૈયામાં હિંમત રાખવી સાહેબ, એટલે મારે વાત ના પડી જોઈએ કે હવે આપણે આવા નવા મરી જશે, આપણી વાસના ક્યારે જશે, આ દેહ ભાવ ક્યારે ટળશે, આ તો આપણે સાંભળે તો સારું આમ તો થઈ જાય છે. એમ સમય કે હિંમત હારી જવી નહીં, આપણે હિંમત રાખવી. હિંમત જો આપણાની હશે તો સમય કહે છે કે આ પ્રમાણે કાર્ય આપણું થઈ જશે. હિંમત રાખીને કાર્ય કરવું. જો આ જગતની અંદર પણ માણસ જે હિંમતથી કામ કરે છે એનું કાર્ય થાય છે, પણ સમય કે મળતી મળતી કાન લાવે તો શું થાય? કાંઈ ના થાય. એમ જો રડતો જાય મૂવાની ખબર લઈને આવે, એ કોઈ દાડો સારી ખબર લાવે નહીં, અહીંથી જ અડતો અડતો જાય કે ફલાણા ભાઈ મોડા છે જોવા જાય તો કંઈ કદાચ દેહ પડી ગયો છે ને આમ થયું છે ને એમ. અલા ભાઈ તું અહીંથી શું આ વાત કરે, ત્યાં જાતો ખરો છો? પણ પછી એ જાય તો કે શું દેહ મૂકી નાખે, પણ તું અહીં રડતો તો ત્યારથી જાણતા હતા કે એ વસ્તુ થઈ ગઈ. પણ કહેવાનું સ્વાય કે એમ આપણે સુરવી રહેવું ઉત્સાહથી ઉમંગથી, પણ મોરી વાત ન થવી કે આપણે આવું શું થશે કેમ થશે. ભગવાન મળ્યા છે અને ભગવાન જેવા સંત મળ્યા છે માટે આપણે કંઈ વાંધો આવવાનો નથી. કારણ કે એમ આપણે દ્રઢતા રાખી અને આપણે આ ઉત્સાહમાં ઉત્સાહમાં કાર્ય કરીએ તો કોઈ જાતનો વાંધો આવે નહીં, આપણું કાર્ય જરૂર થઈ જાય. એટલે હિંમતથી કામ જેમાં જગતની અંદર પણ થાય છે, વેપાર ધંધાની અંદર પણ માણસનું હિંમત હોય તો આગળ કાર્ય થઈ જાય. ખરે અને પરમેશ્વર વિના સર્વે વાસના ત્યાગ કરીને અચળમતી કરવી. અચળમતી કરવી અને વાસના ટાળતા ટાળતા જો કંઈક થોડી ઘણી વાસના રહી ગઈ, વાસના ટાળતા થોડી ઘણી કદાચ રહી ગઈ, સ્વર્ગ લોક ને બ્રહ્માનો લોક ને જે આપણા કરતા બહુ સારા છે, આપણા કરતા ઉત્તમ છે. અહીં બધી મહેનત કરવી પડે ને આ સંકલ્પથી બધું પ્રાપ્ત થઈ જાય. મહેનત જ કરવાની નહીં, દાખલો જ કરવાનો નહીં, જ્યારે જે વખત જે જોઈએ બધું આવીને ઊભું રહે એવા બધા લોક છે લ્યો. અને એવું સુખ ને એવી શાંતિ ને બધું ત્યાં આગળ એમને વર્તે છે. પણ સ્વાય કંઈ બધું શું મોક્ષ ધર્મમાં ભગવાનના ધામ આગળ એ બધા નરક કયા છે, કે નરકનું જે આપણે દુઃખ જોઈએ છે એ ભગવાનના ધામ આગળ એ દુઃખ એ સુખ એવું છે નરક જેવું, કે ભલે એને સુખ છે. આમ જેમ આ વિષ્ઠાનો કીડો હોય, વિષ્ઠામાં જે કીડાઓ થાય છે ને, આપણે જેમ નરક કાઢીએ છીએ ને વિષ્ઠા જે થઈ જાય ને એની અંદર જે કીડાઓ છે એનું સુખ આપણને લેવાનું મન થાય, લાવો તારે જરા લઈ લઈએ. પણ આપણા સુખ આગળ એને નરકનું સુખ છે, કહો આપણા સુખ આગળ એ નરકનું છે કે નહીં? કારણ કે એની અંદર આપણને પણ એને મજા આવે છે એમાં. એને વિષ્ઠાના કીડાને જો તમે બહાર લઈને મૂકો તો મરી જાય પાછું, તો હો મારું સુખ ચાલ્યું ગયું. પણ તારું સુખ શું લે આમાં, તું ગંદવાડમાં શું તું મજા માને? તારે કહેવાનું શું કે એને એનું સુખ મનાઈ ગયું છે એટલે એમાં આનંદ કરે છે, પણ આપણને એમાં દુઃખ મનાવ્યું છે એટલે આટલો વિચાર કરતા
નથી કે ચાલો જરા ગટરના પાણીમાં જઈને કલાક અંદર ડૂબકી મારીને બેસીએ એવો વિચાર થાય. કારણ કે સમજ્યા આ ગટરનું પાણી છે આ તો નકામું છે, એટલે વિચાર જ આવે નહીં એનો. પણ એની અંદર રહેતા જીવો છે એને એનો આનંદ આવ્યા કરે છે. એમ આ મોક્ષ ધર્મને વિશે, એટલે ભગવાનના ધામ આગળ જે સ્વર્ગના બીજા લોકના જે સુખ છે એ આવા છે. એટલે એમાં એ મનુષ્ય એનો આનંદ માણે છે, પણ જેને જ્ઞાન થાય છે એમાં એને આનંદ નથી. ખરું ભગવાનના ધામનું સુખ છે. એટલે ભગવાનની આગળ આ બધી વસ્તુ નરક જેવી છે. એટલે મહારાજ કહે છે કે આપણને કદાચ આ વસ્તુ કરતાં કરતાં કંઈક વાસના રહેશે તો એ સુખની તો પ્રાપ્તિ થવાની છે. એટલે આના કરતાં તો સારું મળશે કે નહીં? આપણી દ્રષ્ટિએ જે કંઈક આપણા સારું માન્યું છે કે આપણા કરતાં એ સુખ સારું છે, તો એ તો સારું તો મળશે કે નહીં મળે? કહો કે આપણે હાવ ઝૂંપડામાં ગટર નજીક રહેતા હતા એના કરતાં સરસ મેન સેન્ટર આપણે જે કહેવાય ને એનું, એની આગળ સારામાં સારો બંગલો મળી ગયો તો એ સુખ સારું થયું કે ના થયું? હે, ત્યારે એમ સ્વાય કહે છે એના કરતાં તો સારું થયું. ઓલા ઝૂંપડામાં ગંદવાળમાં રહેતા હતા એના કરતાં સારામાં સારા એરિયાની અંદર ફર્સ્ટ ક્લાસ મકાન રહેવાનું મળી ગયું, એટલે એના કરતાં સારું મળ્યું કે ના મળ્યું? એટલે સ્વાય કે આપણે કદાચ વાસના રહેશે તો આ લોક જે છે એના કરતાં સ્વર્ગનું જે લોક સારો છે એ તો મળશે જ આપણને. એટલે એમ સમજીને પણ આનો તો ત્યાગ કરવો જ, આમાંથી તો આપણો મમત્વ કાઢવો જ કે આમાંથી છૂટવું છે હકીકત વસ્તુ છે. અને એ વિચાર સારો એમ આવશે તો પાછો ભગવાનના ધામનો આગળનો સુખનો વિચાર આવશે. પણ જો આમાંથી જ નીકળવાના નથી તો પછી આગળ બીજું ચાલવાનું ક્યાં છે? એ પહેલો જ એમાંથી એકડીયામાંથી આગળ વધે નહીં તો પછી મેટ્રિકને કોલેજ તો એને પ્રાપ્ત થવાની ડિગ્રી ક્યાંથી થવાની? એમાંથી આગળ નીકળે તો થાય. એમ સ્વાય કહે છે આપણે આમાંથી તો મૂકવાનું છે. આ લોક નાશવંત દુઃખરૂપ ક્લેશરૂપ છે એના કરતાં પેલું સારું મળવાનું છે એમ સમજીને આપણે આ વસ્તુ મૂકી દઈએ તો સ્વાય કે આપણને આ ભગવાનના સુખની પ્રાપ્તિ થાય. એટલે કદાચ આપણી કંઈક વાસના જો આમ કરતાં કરતાં રહી જાય, કેટલાક જીવો એવા બહુ બધ હોય છે તે નથી નીકળી શકે, બહુ જ વાતો કરે ને બહુ સાંભળે તો એ કહેશે નથી નીકળ્યો. કેટલાકને નથી આ વ્યસન જડ થઈ જાય છે કે આપણે ઘણું કહીએ એટલે આમાં શું માલ મૂકતા શું વાર છે, ઘર બહાર મૂકીને ઠેઠ ભારતથી અહીં હતી આવ્યા, આપણો દેશ મૂકી દીધો, આપણું ગામ મૂકી દીધું, ત્યાંની મિલકત ત્યાંની સમૃદ્ધિ સગા કુટુંબી બધા મૂકીને આવ્યા પણ એક વ્યસન કે મારથી નહીં મૂકાય. કેટલું અજ્ઞાન છે, કેટલી જડતા છે આપણી. એટલે આ બધું મૂકી દીધા તને કંઈ વાર ના લાગી? ઠેઠ દેશ મૂકી નહીં આવ્યો, તારું ગામ મૂકીને આવ્યો, ત્યાંની સમૃદ્ધિ મૂકી નહીં આવ્યો અને એક વ્યસન જડ થઈ ગયું આપણને. એવી જડતા આવી જાય માણસને કે મારાથી નહીં મૂકી શકાય. પણ શું નહીં મૂકે? તું જન્મ્યો ત્યારે ક્યાં ભેગો લઈને આવ્યો છે? કે ભેગો લઈને આવ્યો તો કે આપણે દારૂ કે સિગરેટ બધું લઈને આવ્યા છીએ ભેગા? આ તો અહીં દેખાડે એક વળી ગયું છે, આવે એ મૂકી દેવાની વાત, દટ લઈને મૂકી દીધું, વાર શું લાગે છે? આ દેહ મૂકી દેવો પડશે તો પછી બીજું મૂકવું પડે એમાં શું વાંધો? આ એવી જડતા થઈ જાય છે એમ, આવી જડતા છે એટલે મારાથી કાંઈ નહીં થાય એમ થઈને બેસી રહે પછી હાથ પગ જાય તેનાથી કાંઈ ના થાય. પણ મારે હિંમત રાખવી, સુરવીર થવું તો આપણું આ કાર્ય થઈ જાય. એટલે કોઈ જાતનો વાંધો નહીં. કેમ સ્વાય કહે છે આના કરતાં પેલું સુખ સારું છે એમ સમજીને પણ આને મૂકી દેવું, આમાંથી આપણે બહાર નીકળવું છે હકીકત વસ્તુ છે. એટલે ભગવાનને સંભળ્યા છે એટલા થઈ. એટલે મહારાજ કે આપણે બીવાનું નથી, આપણી ભક્તિ કરેલી નિષ્ફળ નહીં જાય, આ કરેલું છે એમ કદાચ વાસના રહી જશે તો પણ, એટલે એમ સમજીને પણ ભગવાનની ભક્તિ તો અખંડ કરવી. કથા વાર્તા કરવી કે આવા આપણાથી કશું થાય એવું નથી, માટે ભગવાનને મૂકો ઊંચા એમ ન કરો. કેટલાકને એવું થાય છે પોતાનું કાંઈ એ ના થાય તો કે આ તમારી કંઠીને મારા ભગવાનને મૂકી દે પહેલાં, એટલે ભાઈ એનો શું વાંક છે? એને તો તારું જેટલું સારું થાય એટલું કરવા માંડે. આપણા કર્મ એવા છે એટલે આપણા શરીરને દુઃખ આવે, વ્યવહારનું દુઃખ આવે, આ બધા દુઃખ આવે છે આપણા કર્મ એ કરીને. એમાં ભગવાનને મોટા પુરુષ તો સારું જ કરે છે, એની ભક્તિ કરીએ તો એમાંથી કોક દાડો ઉગરવાનો વારો છે. પણ સૌથી પહેલો એને જ મૂકી દે, લ્યો ઘર ના મૂકે, બહાર ના મૂકે, બૈરા ના મૂકે, પૈસા ના મૂકે, અને લ્યો તમારો ભગવાન મૂકી દીધા, એને શું વાંક છે? એમને તો આપણને દેહ આપ્યો છે, સારું આપ્યું. આ જીવનો અજ્ઞાનતા એવી છે, ત્યારે સ્વાય કે એ ના મૂકવું આપણે. ગમે એટલું થાય તો નાસીપાસ થવાની જરૂર નથી. માટે એમ સમજીને આપણે આ લોકમાંથી નીકળવું છે હકીકત વસ્તુ છે તો એમ સમજીને, મારે કદાચ વાસના રહી જશે તો આના કરતાં આપણને સારું મળવાનું છે એમ સમજીને આમાંથી મમત્વ મારે કે મૂકી દેવો, છોડી નાખવા. હા એ તો એ બધું એ અજ્ઞાન જ છે, એમાં અજ્ઞાન છે. તો પાંચ કલાક અડધો કલાક વહેલું ઉઠવાનું, એમાં કંઈ બહુ મજબૂત નથી. ઊંઘ જ ખરાબ કરવાની છે, અને ઊંઘ તો ઘણા વર્ષો ઊંઘ્યા છે. લો કેટલા એવા એવા દેહ આવે છે એમાં ઊંઘ ઊંઘ જ કરવાનું હોય, બીજું કંઈ કરવાનું હોતું નથી. એટલે એ વખત ઊંઘી લીધું છે. હવે અત્યારે આપણે કદાચ કલાક અડધો કલાક ઓછું ઊંઘાય છે તોય શું વાંધો સાહેબ?
વહેલા હોઈએ શું રાત્રે તો અડધો કલાક વહેલા હોઈએ એમ બધું હરખું આવી જાય છે. જેને મેળવવું છે એને બધું મેળવાય છે. આપણે જગતના કામમાં વ્યવહારમાં કેમ મેળવીએ છીએ? કોઈ સગાન મળવા જેવું હોય, કોઈ વ્યવહાર પ્રસંગ હોય, કોઈને મોટા સાહેબને મળવું હોય તો એમ તટપટ થઈને વહેલા થઈને તૈયાર થઈએ છીએ. ત્યારે એમ સ્વાય કે એમ સમજી લો કે આ ભગવાનને મળવું છે અને ભગવાનને રાજી કરવા છે માટે પાંચ કલાક આપણે પાંચ કલાકનો અડધો કલાકનો ફેર પડે, કાંઈ વધારે પડતો નથી. એટલે હું બધું એમ જ આડવા છે ને, વિષય વ્યસનને વેમ પ્રભુ ભજવા દે કેમ, એ તો આપણી સાખી ચાલે છે. પ્રભુ ભજવા જ ના દે, આવે જ કેટલા આવે છે કેટલા, અમે કહ્યું આવજો મંદિર નથી આવતા, સમજે છે કે આ વ્યસન છે કેમ જવાય, એમ સમજી નથી આવતા. લો જો આડું આવ્યું કે ના આવ્યું, બધું સારું છે, બધી વસ્તુ છે, જાણે છે, સમજે છે, બધું છે, પણ કહ્યું ભાઈ તમે મંદિરમાં આવો ભગવાન તમને બળ આપશે, પણ પેલું મનમાં થઈ ગયું છે કે સારું આવું આપણે છે જવાય નહીં ત્યાં આગળ, અહીં આવતા જ બીવે, એટલે આડું આવ્યું જ ભગવાન ભજવામાં આડું જ આવ્યું છે. અરે તે નરકની વ્યક્તિ જે ભગવાનનો ભક્ત હોય, નરકની વ્યક્તિ આવે સમજાવે છે, ભગવાનનો ભક્ત હોય તેને કઈ જગતની વાસના રહે, તેને ઇન્દ્રાદિક દેવતાના જે લોક તેની પ્રાપ્તિ થાય. કઈ આ નરકની પ્રાપ્તિ થઈ પાછી સમજે, આપણે બહુ મળે એમાં સમજુ નરક પડ્યું, આપણે વધારે દુઃખ ઊભું થયું. એટલે સ્વામી કે આપણે આ સાધારણ રાખ્યા છે સારું છે, નહીં તો પાછું આપણે એમ જ ચાલ્યા જઈએ તો ભૂલી જઈએ, એટલે આ સાધારણ છે. એટલે શું કે નરકની પ્રાપ્તિ એટલે શું કે આપણા ભગવાનના ભક્તને કદાચ વાસના રહી જાય, કોઈ કારણસર આપણને દ્રઢતા જોઈ જડતા થઈ ગઈ છે ને, એવી જડતા ખૂબ આપણને થઈ ગઈ હોય, કદાચ આમાંથી ન નીકળી શકે, ભગવાનને સંત રાહ દિવસ વાતો કરે પાડ પાડતો ન નીકળી શકે એવા જડતા, જેમ પેલાના વ્યસનની જડતા થઈ ગઈ ને એવી રીતે આપણને કદાચ જડતા થઈ ગઈ, આપણે આવું નહીં થાય આમ થાય, તો એવો વાસનાવાળા જીવને સ્વામી કે નરકની પ્રાપ્તિ થશે, કેવી સરગ લોકની ઇન્દ્રાદિક સુખની પ્રાપ્તિ થશે, એટલે આના કરતા સારી થશે. અને તે લોકની વિશે જઈને અપ્સરાઓ તથા વિમાન તથા મણિમય મોલ, આપણે વિમાન જેમ ગાડીઓ ફેરવીએ છીએ વિમાન લઈને જ ફરવાનું ત્યાં, અને આ લાકડાના ઘર છે, કાગળ ચોંટાડીએ છીએ ને અહીંયા, પણ ત્યાં તો હીરા અને માણેક જ ચોંટાડેલા બધા મળશે, દિવાલો બધી એની જ બનેલી મળશે એમ. એ આદિક જે વૈભવ તે સર્વે પરમેશ્વરના ધામની આગળ નરક જેવા છે, એટલે સુખ છે, એ સુખ આપણને મળવાનું. ભગવાનની આગળ પાછું એ નરક તુલ્ય છે, જેમ બંગલા આગળ ગટરનું ઝૂંપડું એવું છે, એટલે એવું પણ એ સુખ આના કરતા તો સારું મળશે. બસ વિમુખ જીવ જે છે કે જે ભગવાનને માનતા નથી, એ માર્ગે ચાલતા નથી, ભક્તિ કરતા નથી, ધર્મ નિયમ પાળતા નથી, એ મનુષ્યોની તો કોઈ સારી ગતિ છે જ નહીં, એ મનુષ્યોની તો અધોગતિ છે. એટલે એવી અધોગતિ આપણી નહીં થાય. આપણે આ ભક્તિ કરીએ છીએ, સત્સંગ કરીએ છીએ, એટલે કદાચ વાસના રહેશે તો આના કરતા સારું ઊંચું તો સ્થાન મળશે આપણને. આપણી ઉર્ધ્વગતિ થવાની છે, ભગવાનના ભક્તો છે એની ઉર્ધ્વગતિ, વાસના રહેશે તો એને સારી ગતિ થશે, અને પેલા જે વિમુખ જીવો છે એની અધોગતિ છે, એટલે એ નરકના દુઃખ જ ભોગવાના છે, એને બીજું કંઈ થવાનું નથી. માટે એમ સમજીને પણ આપણે સારો આમાં ભગવાનની ભક્તિ કરીને સારો માર્ગ લેવો જોઈએ. અને 84માં પણ જાય નહીં, 84માં ભગવાનનો ભક્ત નહીં જાય. નરક 84 લક 84 જે એને કહેલી છે એમાં એ જીવ નહીં જાય, કારણ કે એની ભક્તિ કરી છે એટલે ઉર્ધ્વગતિ જ થવાની છે. એ ભગવાન પાછો ત્યાં મોકલશે, ત્યાંથી પાછો એવો કંટાળશે કે ઓહો આ તો બહુ કંટાળો આવ્યો, હવે આમાંથી મુક્ત કરો તો સારું, પછી પાછા અહીં લાવશે અને વળી પાછો આ જોગ કરાવશે અને એની વાસના નિર્મૂળ કરીને ધામમાં લઈ જશે. એટલે એ રીતે ભગવાન એનો ઉદ્ધાર તો કરશે, એની ભક્તિ કરેલી નિષ્ફળ નહીં જાય, એના સંસ્કાર મળ્યા છે, સંસ્કાર એના ખોટા નહીં થઈ જાય. માટે જો સવાસ્તિક ભગવાનના ભક્ત હશો તો પણ ઘણું થશે, તોય પણ કે ઘણું થશે, તો દેવતા થવું પડશે, દેવતા થવું પડશે, અને દેવતામાંથી પડશો તો મનુષ્ય થશો, પછી ત્યાંથી આપણે પડવાનો તો પાછો અહીં મૃત્યુ લોકમાં જ આવવાના છે, અને મનુષ્ય થઈને વળી પાછી ભગવાનની ભક્તિ કરીને, ભક્તિ કરીને અને નિર્વાસનિક થઈને અંતે ભગવાનના ધામને પામશો, પછી પાછો અહીં જો ગાવો થાય ને આવીને કથા વાર્તા સાંભળીને વળી પાછું એક ખોટું થઈ જશે ને ભગવાનના ધામને પમાશે. પણ વિમુખ જીવની પેઠે નરક 84ને નહીં ભોગવો, પછી પેલો પાછો બરોબર ધ્યાન રાખશે ને કે મારું પેલી થોડીક વાસના અમારે, જેમ પેલો ચાંદલો ચોટ્યો બિદાડ સાવધાન થયા કે ના થયા, હવે જો બરોબર સાવધાન બિદાડ ચાંદલો આવીને ઊભો રહે છે, સાવધાન થઈ ગયા છે, એમ સાંઈ કે પેલો નરકમાં ગયો ખરો, ક્યાં સ્વર્ગમાં આ લોકો જરા વાસનાવાળો ત્યાં ગયો, પછી સુખ ભોગવ્યા પછી વિચારશો કે આ તો મોટા દુઃખમાં આવ્યા, માટે આવો ફરી ભૂલ કરવી નથી, એટલે અહીં આવીને બરોબર સાવધાન થઈને ભગવાનની ભક્તિ કરે, નિર્વાસનિક થઈને ભગવાનના ધામમાં ચાલ્યો જાય. હા એ તો સમજે ને, ભગવાનનો ભક્ત છે ને જાણપણું રહે જ કે આ મોટા દુઃખમાં આવી પડે, ભરતજીને જેમ થયું કે ના થયું, ભરતજીને વાસના રહી ગઈ મૃગલામાં,
પછી એને જે સ્વાઈ કે સ્મૃતિએ ઝાલ્યા એને એટલે શું કે એને જે ભક્તિ જે કંઈક આ કરેલું હતું એનું જ્ઞાન હતું એને પાછું રહ્યું એને કરીને વિચાર આવ્યો કે આ મૃગલાના દેવ હું રાજા હતો રાજપાટ મૂકી દીધું સમૃદ્ધિ મૂકી દીધું ભગવાનને રાજી કરવા માટે ગયો આ મૃગલાના બચ્ચા મને એ જ ક્યાં થયું એમ સમજીને એને મૃગનો દેહ છે એ ધીરે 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 પોતે પાડી દીધો એટલે એની સ્મૃતિ જતી નથી એને રહે છે કે ભાઈ આ આપણે જરા ખોટું થયું એટલે સમજણ રહે છે એને કરીને પછી પાછા આ લોકમાં આવીને કાર્ય થાય છે એ વધારે ભોગવીને કંટાળો આવે માર્ગે અતિ વૈભવમાંય પણ કંટાળો આવે છે એ માણસ સેવા છે એને અતિ વૈભવમાંથી થઈ જાય કે આ બધું દુઃખરૂપ થઈ જાય છે તો અરે એવું જાણીને ભગવાનનો ભક્ત હોય તેને વાસનાનું બળ દેખીને હિંમત હારવી નહીં બસ એવું સમજીને આપણે ભગવાનના ભક્ત છીએ માટે વાસનાનું બળ દેખીને કે હવે આ લોકમાંથી આપણે નીકળાશે નહીં આપણે આવા ધંધા પાણી વ્યવસાય આ બધું કરવાનું આપણે ક્યારેય નવરા થઈ જઈને આ બધું થઈ જશે નહીં થયા તો એમ સમજીને હિંમત ના હારી જાય સ્વાય કે હિંમત રાખવું કે આપણે આ પ્રમાણે કંઈક રહી છે તો એ લોકમાં ત્યાંથી પાછા ભગવાનને લાવીને પણ આપણો મોક્ષ કલ્યાણ કરવાના છે હકીકત વસ્તુ છે માટે એમ સમજીને આ ભક્તિ કર્યા કરે ભક્તનો વ્યાખ્યા મહારાજે કહીને 19 વચનાનો કે આ મનુષ્ય દેહ જ્યારે આપણો આવે છે ભરતખંડની અંદર ત્યારે ભગવાન કા ભગવાનના સંત જરૂર વિચરતા હોય એની એને ઓળખાણ થઈ એ ભક્ત એ ભગવાનને સંત જે છે એની એને બરાબર યથાર્થ રીતે ઓળખાણ થઈ કે આપણા મોક્ષદાતા કલ્યાણદાતા સાચી વસ્તુ આ છે એવી જે યથાર્થ રૂપમાં એનું ઓળખાણ થઈ ગયું એનો ભક્ત બની ગયો બસ એ ભક્તની આ વ્યાખ્યા છે પછી આપણે આ લોકો મંજીરા વગાડીને રાતોરાત ભજન કરતા હોય ને બધું કરતા હોય એ તો એક સંસ્કાર છે ખરેખર ભક્ત તો એવા પુરુષ મળે એમાં આત્મબુદ્ધિ થાય એનું ઓળખાણ થયું એ ભક્ત એના વગર રહેવાય નહીં એવું લક્ષણ શું એ જ થઈ ગયું એટલે પછી એને સંભાળ્યા કરે એનું ચિંતન થયા કરે એનું મનન થયા કરે એને રાજી કરવાનું મન થયા કરે એનું લક્ષણ અને આનંદમાં ભગવાનનું ભજન કર્યા કરું બસ શેમાં કર્યા કરું પણ આપણે લંડનમાં કરવું આનંદમાં તો ત્યાં છે દેશમાં એટલે એવા ઉત્સાહમાં રહેવું આનંદમાં એટલે ઉત્સાહમાં રહીને આપણે ભજન કર્યા કરું અરે અને વાસના ટાળવાના ઉપાયમાં રહેવું અને એના ઉપાયમાં રહ્યા કરવું પાછું એ વાસના જેમ ટળે એને માટે ઉપાયમાં રહેવું અને ભગવાનને ભગવાનના સંતના વચનમાં દ્રઢ વિશ્વાસ રાખવો ક્યાં રાખવો વિશ્વાસ હા બૈરા છોકરાઓ તો દ્રઢ વિશ્વાસ છે જ એ પ્રમાણે જ કરવાનું કે પ્રમાણે ચાલવાનું એમાં વિશ્વાસ આપણને આવ્યો છે કે બરાબર છે લ્યો એમાં શંકા ન થાય એમ સમય કે આપણે આ આપણા આત્માના કલ્યાણને મોક્ષદાતા ભગવાનને સંત છે એના વચનમાં દ્રઢ વિશ્વાસ એ કહે છે બરાબર છે પણ ઠીક છે મારા ભાઈ આ 4 દિવસ ઠપકારે રાખે છે એમાં કાંઈ નથી એમ ન થાય કે આપણે આ ખોટું કહે છે આ બધું આમ કહે છે એવું તો કંઈ હોતું છે આ બધું ખોટું કહેવાતું છે આવું સરસ બધું આપણે ભગવાને આપ્યું આવું લંડન જેવું શહેર આવા પાઉન્ડ આવી દુકાનો આવા બંગલા એ ખોટું કેમ મનાય પણ ખોટું સાંઈ કે આપણે વિશ્વાસ એના વચનમાં વિશ્વાસ રાખી અને અંતે નાશ એક વખત થઈ જાય છે હકીકત છે એટલે વિચાર વચનમાં વિશ્વાસ રાખે ભજનમાં વળી વચનમાં વિશ્વાસ રાખે ભજનમાં વળી પૂરવ કેરા પાપ તારા તો જશે બળી પૂરવ કેરા પાપ તારા તો જશે બળી ભજી લે ભગવાન સાચા સંતને મળી સંતને મળી સાચા સંતને મળી ભજીલે ભગવાન સાચા સંતને મળી કે સાચા સંત મળ્યા છે વચન કહે છે એ બરાબર છે એમ સમજીને સ્વાય કે એમાં ભજનમાં ભળી જવું તો આપણું બધું આ બધું નીકળી છે સારું થઈ છે ડૉક્ટર કહે કે આ પ્રમાણે છે તો વિશ્વાસ આવે કે ના આવે કે આપણે જોયું નથી ખબર નથી તો કે આમ થયું છે આ તમને કેન્સરનું ચાલે છે થઈ રહ્યું વિશ્વાસ આવી જ ગયો અને તરત એનો ઉપાય કરવા માંડી જ પડીએ છીએ ત્યારે ડૉક્ટરમાં જો વિશ્વાસ છે તો આ ભગવાનને સંત તો છે એ તો બધું જાણે છે એને બધું ખબર છે માટે એ કહે છે એ પણ બરાબર છે જ એમને અને બધી એ પ્રમાણે સ્વાય કહે છે એમને અનુભવ સિદ્ધ વસ્તુ છે આપણે અનુભવ સિદ્ધ નથી થયા એટલે નથી પણ એ અનુભવ સિદ્ધ માણસ છે એમને કહ્યું કે બરાબર છે કારણ એમને અનુભવ એનો થયેલો છે એ ખોટું એમને જણાવ્યું છે દેખ્યું છે સમજ્યા છે અને ત્યાગ કર્યો છે માટે એ વસ્તુ સાચી છે એમ સમજીને એમાં વિશ્વાસ રાખો આમ ઇતિ વચનામૃતમ એટલે થઈ રહ્યું આ તો પતી ગયું કે આટલું જ કરો વિશ્વાસ રાખો પછી કાંઈ વાંધો નથી ઇતિ વચનામૃતમ સર
હા એ છે ને એટલે આત્માને બંધન થાય છે ને એના એટલા માટે એને જન્મ લેવો પડે. વાસના રહીને એવા કર્મ કર્યા હોય તો એ કર્મે કરીને પાછો આગળ એવો દેહ આવે એટલે એને બંધન થયું. એટલે જ આપણે સારાના ભક્તિ કથાવાર્તા કરો એટલે એનાથી મુક્ત થવાય. ખોટા સહજાન સ્વામી મહારાજ અક્ષર પુરુષોત્તમ મહારાજ શાસ્ત્રી મહારાજ યોગીજી મહારાજ સ્વામી મહારાજ. એવું બે સાચું નથી કહ્યું ને ના. આ જો તને સમજાય સાચું હોય તો તે સાચું છે. એમ વસ્તુ તો શું કે સ્વપ્નમાં તે વસ્તુ જે જોઈ છે એ સાચી તને મને સાચી રહી નથી રહી સાચી. તો એ જેમ ખોટું છે એમ આ ખોટું છે એમ સમજ એમ. અને એ જો સાચું તું માનતો હોય સ્વપ્નમાં સમૃદ્ધિ મળી હું ભિખારી થઈ ગયો ને હું દરિદ્રી થઈ ગયો ને મારું રાજપાટ ચાલ્યું ગયું એવું જો તને એ સાચું મનાતું હોય તો આ તારું રાજ હોવા છતાં તું દરિદ્ર છે જ. એટલે જો એ સાચું હોય તો આ સાચું છે અને એ જો તને ખોટું સમજાય તો આ ખોટું છે. એવી રીતે જેમ સ્વપ્ન વત સંસાર સ્વપ્નમાં જેમ આપણી સૃષ્ટિ સર્જી ત્યાં કશું સાચું આપણે ઉઠતાની સાથે દેખાય. ઓ અહીંયા તો આપણે ફૂટપાથ ફરતા અહીંયા બંગલા જાણે હોય ફૂટતા છે પણ ઉઠીએ તારે ફૂટપાથ ઉવો હોતા અહીંયા થતું હોય તારે એમ સમજો કે સ્વપ્નનું આખું વસ્તુ જેમ ખોટી છે આપણે જાગતાની સાથે બધું દેખાતું કશું જ નથી. એમ સ્વાઈ કે આપણે આ 5-50 વર્ષનું સ્વપ્નું છે એ દેખાય છે આપણને પણ એ આંખ મીટતાની સાથે કશું નથી. એ સમજણ આપી છે એટલે એ સાચું ના સાચું નથી કર્યું પણ જો એ તને એમ કે એમ જેમ સ્વપ્નની વસ્તુ જેમ ખોટી છે તું જાગતાની સાથે ખોટી થઈ ગઈ એમ આ બધી વસ્તુ તને જે રાજ ને આ બધું તને દેખાય છે તારું બધું ખોટું છે એમ સમજવાનું. એટલે આપણને આ બધું લંડન દેખાય છે બધું ખોટું છે એમ સમજીને જ વ્યવહાર કરો. અરે
Come on.